ફાઇનલી મારી 4 કલાકની મહેનત રંગ લાવી છે અને જે મેં બામ ઉગાડી હતી આ નહીં ને એના આગલા રવિવારે એની કૂંપણો ફૂટી ગઈ છે અને નવી ડાળીઓ ધીમે ધીમે બની રહી છે. એના જ્યારે ફૂલ ઉગશે ત્યારે અમે એકવાર ફરીથી વિડીયો બનાવશું એનો. પણ અત્યારે જે નવી કૂંપણો ફૂટી છે એનો આજ સવારે મેં વિડીયો બનાવ્યો છે. તો મને એમ થયું કે લાવો તમારા લોકો જોડે શેર પણ કરો. તો જુઓ અમારી બામ